आतीकाले जुनियर क्लार्क नी परीक्षा छे। परीक्षा ने लईने उम्मेदवारो तनतोड़ मेहनत करी रह्या छे। राजकोट मा लाइब्रेरी मा तैयारी करता उम्मेदवारोए आजकाल साथेनी वातचीत मा जणाव्यु हतु के जुनियर क्लार्क नी परीक्षा माटे घणा महिनाओथी तैयारी करीए छीए। आ परीक्षा ने लईने घणी बधी आशा अपेक्षाओ रहेली छे। पेपर लीक नी अनेक वखत घटना बन्या बाद उम्मेदवारो थोड़ा डीमोटिवेट पण थया छे। તેમ છતાં અમે ઉત્સાહ સાથે પરીક્ષા આપીશું। મારું નામ રાહુલ કલોત્રા છે। હું છેલ્લા 1.5 વર્ષથી એકધારી મહેનત કરું છું અને છેલ્લા 2-3 મહિનામાં લગભગ 9:15 થી રાતના 2-1 વગાડ્યા છે। શું એક્ઝામને લઈને તમારી આશા અપેક્ષાઓ છે? એક્ઝામ એટલે પરીક્ષા પાસ થઈ જવી તો પરિવાર માટે કંઈક સારું કરી આવી। ખાસ તો વારંવાર પેપર લીકની જે ઘટના બની છે, શું તમે શું માનો છો? ના, હવે તો જે અત્યારે જે એ વ્યવસ્થા કરવામાં આવી છે, જે હસમુખ સાહેબ જે પરીક્ષા લેવાના છે, હવે જે કાયદો આવ્યો છે એના લીધે હવે તો એની બીક વાગી છે કે હવે પરીક્ષા પેપર નહીં ફૂટે। મારું નામ નૈયા તેજલ છે। આવતીકાલે જુનિયર ક્લાર્કમાં મારો નંબર જામનગર જિલ્લામાં આવેલો છે, તો દેવા માટે જવાના છે અને તૈયારી ઘણા વર્ષોથી કરી છે, પણ અમુક સમયે જે મેરિટ ઓછું થાય છે। આની પહેલાં ટેટની પાસ કરેલી છે, 4 વાર જીપીએસની પાસ કરેલી છે, ઇન્ટરવ્યૂ પાસ કરવાનું બાકી છે। એટલે ગવર્મેન્ટ જોબ એક ગોલ છે કે ગવર્મેન્ટ જોબ જોઈએ છે, કોઈ પણ ફિલ્ડમાં મળે। ખાસ તો ગવર્મેન્ટ જોબ માટે જુનિયર ક્લાર્કની એક્ઝામ મહત્વની હોય છે, કેટલા સમયથી તૈયારી કરો? જુનિયર ક્લાર્કની આમ બીજી વાર છે, બીજી અટેમ્પ્ટ છે। આની પહેલાં 2 વાર તલાટીની આપેલી છે, શિક્ષકની 6-8ની પાસ કરેલી છે, શિક્ષકની 9-10ની પાસ કરેલી છે, 8-8 મહિનાના પહેલાં। વારંવાર જે પેપર ફૂટવાની ઘટના બને છે તેને લઈને આપને શું? પેપર ફૂટવાની ઘટનાને કારણે જે પરીક્ષાર્થીઓની તૈયારી છે, એમના માનસિક જે મનોવલણ છે એની પણ ખૂબ ખરાબ અસર પડે છે। અને ત્યાં સુધી કે વ્યક્તિઓના મૃત્યુના કિસ્સા પણ એમાં સામેલા છે કે ઘરના કોઈ જવાબદાર વ્યક્તિ હોય, જેમ કે છોકરાઓ છે તો એમને એની ઉપર ડિપેન્ડ હોય કે ભાઈ ગવર્મેન્ટ જોબ મળી જાય તો એમનું ભાવિ ભવિષ્ય, ઘરનાનું ભવિષ્ય, લગ્ન જીવન છે સફળ બનતું હોય। પછી આટલા વર્ષોથી તૈયારી કરતા હોય અને પરિણામ ન મળે કે ત્યાં પહોંચીને એવી ખબર પડે કે ભાઈ પેપર ફૂટી ગયું છે કે લીક થયું છે, તો જે ત્યાં પહોંચવા સુધીનો ખર્ચો છે, એમનો જે સમય બરબાદ થયો છે, આટલા વર્ષોની જે તૈયારી છે એ સફળ થતી નથી, તો માણસ ક્યાંક નાસીપાસ થઈ જાય છે। આ વખતે સરકાર પાસે આશા છે કે જે તૈયારી છે એ લોકોને સારું પરિણામ મળે અને ભરતી વ્યવસ્થિત થાય। જુનિયર ક્લાર્કની પરીક્ષા ઉમેદવારોની સાથે જ સરકારની પણ અગ્નિ પરીક્ષા લેશે। અનેક વખત પેપર લીકની ઘટનાને લઈને સરકાર સામે અનેક આક્ષેપો થયા છે, ત્યારે આ વખતે પરીક્ષાને લઈને દરેક પરીક્ષા ખંડમાં સીસીટીવી કેમેરા ગોઠવી દેવામાં આવ્યા છે। ઉમેદવારોને મુશ્કેલી ન પડે તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, તો સાથે જ ડમી ઉમેદવાર કેન્દ્ર સુધી નહીં પહોંચી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે। સાથે જ ઉમેદવારોની વિડીયોગ્રાફી થશે। તમામ અધિકારીઓ કર્મચારીઓની ટ્રેનિંગ પૂર્ણ થઈ ચૂકી છે। 32 જિલ્લામાં 500થી વધુ સ્કવોડ નજર રાખશે।